हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરીએ 11મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર। વિડિયો શરૂ કરીએ એ પહેલા આપણે તમને એક ક્વેશ્ચન પૂછીએ છીએ ગયા લાસ્ટ કરંટ અફેરના વિડિયોમાંથી। તો આજનો ક્વેશ્ચન તમારા માટે છે, હાલમાં ચર્ચામાં રહેલ નિસાર સેટેલાઇટ એને ઈસરો અને કઈ અંતરિક્ષ એજન્સી આ બંનેનું સંયુક્ત મિશન છે? તો ખાલી કહેવાનું એટલું છે, નિસાર એ ઈસરો અને કઈ અંતરિક્ષ એજન્સીનું સંયુક્ત મિશન છે। આન્સર એકદમ ઇઝીલી તમને આવડશે આ ક્વેશ્ચનનો, પણ તમારે માત્ર ખાલી ક્વેશ્ચનનો આન્સર નથી લખવાનો, બરાબર। મેં તમને કીધું એ પ્રમાણે આ તમારી એક રિટન ટેસ્ટ છે, તો તમને નિસાર સેટેલાઇટ વિશે છે જેટલું આવડે એટલું કોમેન્ટ બોક્સમાં લખવાનું છે। તો એક આ નાનકડું હોમવર્ક તમને આપું છું ડેઈલી, તો તે તમારે કમ્પ્લીટ કરવાનું હોય છે। ઓકે, તો શરૂ કરીએ હવે આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નાસા દ્વારા કઈ કંપનીના સહયોગથી એક મંગળ મિશન લોન્ચ કરવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે? તો નાસા છે એક મંગળ મિશન આવનારા દિવસોની અંદર લોન્ચ કરશે। ક્યારે લોન્ચ કરશે? તો કઈ કે 2024માં। ક્લિયર? તો 2024માં નાસા એક મંગળ ઉપર મિશન લોન્ચ કરશે અને આ બ્લુ ઓરિજિન નામની કંપની છે, બરાબર, એના સહયોગથી કરશે। તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે। હાલમાં જ છે નાસા બ્લુ ઓરિજિનના સહયોગથી છે મંગળ ઉપર એક મિશન કરવાનું છે, અને આ મંગળ ઉપર જે મિશન કરવાનું છે એ લોન્ચ ક્યારે કરશે? તો કે 2024માં। 2024ની અંદર છે આ મિશન છે એને નાસા લોન્ચ કરશે। ક્લિયર અહીં સુધી? હવે આ મિશનને લોન્ચ કરવા માટે જે રોકેટ વાપરવાનું છે એ રોકેટનું નામ છે ન્યૂ ગેલેન હેવી લિફ્ટ રોકેટ। તો નામ થોડુંક અટપટું છે, ફરી એક વખત ન્યૂ ગેલન હેવી લિફ્ટ રોકેટ છે। આ રોકેટની મદદથી મંગળ મિશન નાસા લોન્ચ કરશે। ક્લિયર? તો આ પણ એક અગત્યનો પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાનો છે। ક્લિયર? બાકી આ એક ડ્યુઅલ સ્પેસક્રાફ્ટ હશે, અને આ સ્પેસક્રાફ્ટ છે એનું નામ પણ આપેલું છે એસ્કેપેડ। ઓકે, તો આ ટાઈપનું એ સ્પેસક્રાફ્ટનું નામ પણ ડિક્લેરેશન કરેલું છે। બાકી નિસાર સેટેલાઇટ છે, બરાબર, નાસા ઈસરોનો સંયુક્ત પ્રોજેક્ટ છે। તો મારા ખ્યાલથી તમે વિડીયો પોઝ કરીને પહેલા આન્સર આપી દીધો હશે ક્વેશ્ચનનો, આજનો જે ક્વેશ્ચન પૂછ્યો એનો, બરાબર। તો નાસા એ નિસાર છે નાસાનો અને ઈસરોનો સંયુક્ત પ્રોજેક્ટ છે। ક્લિયર? ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ વુમન એન્ડ ગર્લ્સ ઇન સાયન્સ આની ઉજવણી ક્યારે થઈ હતી? ઇન્ટરનેશનલ ડે ઓફ વુમન એન્ડ ગર્લ્સ ઇન સાયન્સ આ દિવસ છે આજે 11મી ફેબ્રુઆરી ઉજવાય છે। તો ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે। હાલમાં જ 11મી ફેબ્રુઆરી ઇન્ટરનેશનલ ડે ઓફ વુમન એન્ડ ગર્લ ઇન સાયન્સની ઉજવણી થાય છે, બરાબર। અને આ દિવસની 2023 માટેની થીમ છે આઈડિયાસ। આઈડિયાસનું અહીંયા ફૂલ ફોર્મ આપ્યું છે। આઈડિયામાં આઈ ઇનોવેટ માટે છે, પછી ડી છે એ ડેમોન્સ્ટ્રેટ માટે છે, ઈ છે એ એલિવેટ માટે છે, એ એડવાન્સ માટે છે, અને એસ છે એ સસ્ટેઇન માટે છે। તો આવી રીતે આઈડિયાસ છે એનું આખું ફૂલ ફોર્મ તમને આપેલું છે। ક્લિયર? બાકી આ દિવસ સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે અને આની સૌથી પહેલી વખત ઉજવણી 2016માં કરવામાં આવેલી હતી। તો આ પણ એક અગત્યનો પોઈન્ટ છે કે સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો। મેં તમને ઘણીવાર ક્વેશ્ચનની અંદર કીધું છે કે જ્યારે પણ કોઈ દિવસોને લગતા અગત્યના પોઈન્ટ હશે, બરાબર, તો એમાંથી 3 જ ક્વેશ્ચન નીકળશે। એક તો ડેટ, કે દિવસ ક્યારે ઉજવાય છે। ક્લિયર? પછી એક તો એવું પૂછશે કે એની થીમ શું હતી, બરાબર, અને એક એવું પૂછશે કે આ દિવસ સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો। તો આ મેઇનલી 3 ટોપિકમાંથી તમારા દિવસોવાળા ક્વેશ્ચન નીકળતા હોય છે, ભલે પછી જીપીએસસી જેવી પરીક્ષા હોય। એના પછીનો ક્વેશ્ચન પણ અગત્યનો, વિશ્વ યુનાની દિવસ ક્યારે ઉજવાય છે? તો આ પણ 11મી ફેબ્રુઆરી હતો। તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે। હાલમાં જ 11મી ફેબ્રુઆરીએ વિશ્વ યુનાની દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી। 2023 માટે આની થીમ છે યુનાની મેડિસિન ફોર પબ્લિક હેલ્થ, આ એની થીમ રાખવામાં આવી છે। બાકી વિશ્વ યુનાની દિવસ છે એની ઉજવણી કોની જન્મ જયંતિની યાદમાં કરવામાં આવે છે? તો એક વ્યક્તિ છે હકીમ અજમલ ખાન કરીને, તો એમની જન્મ જયંતિને આપણે વિશ્વ યુનાની દિવસ તરીકે ઉજવીએ છીએ। સૌથી પહેલી વખત 2017માં વિશ્વ યુનાની દિવસ આપણે ઉજવેલો। બાકી
હકીમ અજમલ ખાન છે, બરાબર, એમણે નવી દિલ્હી ખાતે જામિયા મિલિયા ઇસ્લામા યુનિવર્સિટી છે એની સ્થાપના પણ કરી હતી અને તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 18મા અધ્યક્ષ પણ હતા. એટલી વાત એમના વિશે યાદ રાખીશું. બાકી આ યુનાની ચિકિત્સા પદ્ધતિ છે એ મુખ્યત્વે કયા દેશથી આવી છે? તો આ ગ્રીકની પદ્ધતિ છે ચિકિત્સા પદ્ધતિ, અને એને ભારતમાં લાવી હતી હકીમ અજમલ ખાને. તે માટે થઈને એમની જન્મ જયંતિ છે એને આપણે ઉજવીએ છીએ વિશ્વ યુનાની દિવસ તરીકે. ક્લિયર અહીં સુધી? તો આટલું આમાંથી તમારે યાદ રાખવાનું છે. ચલો, મેં ગઈકાલે જ એક વિડીયોમાં ભવિષ્યવાણી કરી હતી કે 2 નવા જજ આવવાના છે. એમાંથી એક તો મેં તમને કીધું હતું, આપણા ગુજરાત હાઈકોર્ટના જજ છે એની જ નિયુક્તિ થશે. હજી ગઈકાલના વિડીયોમાં તો ભવિષ્યવાણી કરું છું, ગઈકાલે જ આ બંનેના ઓર્ડર નીકળે છે, બરાબર. તો હાલમાં જ સુપ્રીમ કોર્ટમાં 2 નવા જજની નિયુક્તિ કરવામાં આવી છે, બરાબર. એમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો એમાં એક તો આપણા ગુજરાત હાઈકોર્ટના જજ છે, ચીફ જસ્ટિસ છે અરવિંદ કુમાર. તો એક તો એની નિયુક્તિ થઈ છે એટલે એમનું પદ અહીં ખાલી થશે, એટલે ગુજરાત હાઈકોર્ટના નવા જજ આવવાના છે, બરાબર. મારા ખ્યાલથી આજના દિવસમાં એની પણ ક્લેરિફિકેશન આવી જશે કે નવા જજ કોણ બને છે. આ તો એક્ટિંગ બનાવશે અથવા તો કોઈક નવા જજની નિયુક્તિ જ કરી નાખશે. એક્ટિંગ બનાવશે તો એ થોડાક સમય પછી પાછા ચેન્જ થઈ જ જશે, 1-2 મહિનાની અંદર, ઓકે, અથવા તો 10-15 દિવસમાં પણ ચેન્જ થઈ શકે. પણ જો એક્ટિંગ નહીં બનાવે અને ફૂલ ટાઈમ નિમણૂક આપી દેશે કોઈક વ્યક્તિને, બરાબર, તો આપણે એને યાદ રાખવાનું થશે લોંગ ટર્મ માટે. ક્લિયર અહીં સુધી? તો અત્યારે હવે અરવિંદ કુમાર છે, બરાબર, એની નિયુક્તિ થઈ ચૂકી છે, બરાબર. ક્યાં? તો કે સુપ્રીમ કોર્ટની અંદર. મેં તમને કીધું તો 2 વેકેન્સી બાકી રહી છે. 34 માંથી 32 તો ભરાઈ ગયા હતા. 34 હોય ટોટલ સુપ્રીમ કોર્ટની અંદર જજની સંખ્યા, જેમાં 34 માંથી 33 હોય ન્યાયાધીશો અને 1 હોય મુખ્ય ન્યાયાધીશ. જે મુખ્ય ન્યાયાધીશ અત્યારે કોણ છે? તો કે ડીવાય ચંદ્રચૂડ. ક્લિયર? તો આ બધી વાત આપણે લાસ્ટ લેક્ચરમાં પણ થઈ ચૂકી છે, બરાબર. તો અહીંયા થોડુંક આપણે સ્પીડમાં જઈશું. તો અત્યારે આ બંને નિયુક્તિ થઈ છે, રાજેશ બિંદલ અને અરવિંદ કુમાર બંને છે સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિયુક્ત થયા છે. આપણો આન્સર થશે અહીંયા A અને B બંને. તો નવા જજ તરીકે રાજેશ બિંદલ અને અરવિંદ કુમાર બંને છે એ નિયુક્ત થયા છે, બરાબર. અને બાકી અગાઉ તમને ખબર હોય તો આપણે 5 નવા જે સુપ્રીમ કોર્ટના જજ છે, બરાબર, એની નિયુક્તિ રાષ્ટ્રપતિએ કરી હતી, બરાબર. અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે એની નિયુક્તિ કોણ કરે? તો કે ભારતના રાષ્ટ્રપતિ, બરાબર. અને સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશો હોય, બરાબર, એને શપથ કોણ લેવડાવે? શપથ લેવડાવે આપણા ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, બરાબર. તો એ પણ આપણે યાદ રાખવાનું. ક્લિયર? બાકી સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે, ઓકે, એની નિવૃત્તિની ઉંમર 65 વર્ષ હોય છે, જ્યારે હાઈકોર્ટના જે ન્યાયાધીશ હોય એની નિવૃત્તિની ઉંમર 62 વર્ષ હોય છે. સુપ્રીમ કોર્ટની કેટલી? 65 વર્ષ, બરાબર. અને હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશની કેટલી હોય? તો કે 62 વર્ષ, બરાબર. સુપ્રીમ કોર્ટનો કોઈ પણ જજ હોય તેની નિવૃત્તિ 65 વર્ષ અને હાઈકોર્ટનો જજ હોય તો 62 વર્ષ. ક્લિયર? આ પણ આપણે યાદ રાખવાનું છે. બાકી નવા જે 5 ને 2 નવા નિયુક્ત થયા છે, રાજેશ બિંદલ અને અરવિંદ કુમાર, એમને પણ સાથે સાથે યાદ રાખી લઈએ, બધાનું એકવાર રિવિઝન કરી લઈએ. તો સૌથી પહેલા જે 5 નવા નિયુક્ત થયા હતા, બરાબર, એના નામ તમારી સામે છે. પંકજ મિત્તલ, બરાબર, એ રાજસ્થાન હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. એક પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા સંજય કરોલ. પછી મણિપુર હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા પીવી સંજય કુમાર, એમને પણ સુપ્રીમ કોર્ટમાં નિયુક્ત કરવામાં આવેલા છે, બરાબર. પછી એક પટના હાઈકોર્ટના જજ હતા અને અલ્હાબાદ હાઈકોર્ટના જજ હતા, બરાબર. તો મનોજ મિશ્રા, એમની નિયુક્તિ સુપ્રીમ કોર્ટમાં થઈ. અને અહસાનુદ્દીન અમાનુલ્લાહ, આ બંનેને પણ સુપ્રીમ કોર્ટમાં નિયુક્ત કરવામાં આવેલા છે. આ 5 તો એ થઈ ગયા. અને રાજેશ બિંદલ અને અરવિંદ કુમાર, આ બંને. તો આમાંથી આ અલ્હાબાદ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ છે, બરાબર. રાજેશ બિંદલ છે એ અલ્હાબાદ હાઈકોર્ટ છે એના ચીફ જસ્ટિસ છે, બરાબર. અને બાકી વાત કરું તો અરવિંદ કુમાર એ ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ છે. તો આ પણ યાદ રાખીશું. ઓકે, મેં લખેલું નથી કે એ હાઈકોર્ટના છે, પણ તમને છતાં બોલીને કહી દઉં છું, તમે નોટ ડાઉન કરી લેજો. હાલમાં જ ભારતના કયા શહેરમાં કાલાઘોડા આર્ટ ફેસ્ટિવલ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી? તો હાલમાં જ કાલાઘોડા આર્ટ ફેસ્ટિવલ આ મુંબઈ ખાતે ઉજવાયેલું. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આ કાલાઘોડા આર્ટ ફેસ્ટિવલ છે, બરાબર, એની ઉજવણી
4 થી 12 ફેબ્રુઆરી દરમિયાન કરવામાં આવેલી અને 2 વર્ષના લાંબા વિરામ બાદ આ તહેવાર ફરી વખત ઉજવાયેલો છે. એશિયાનો સૌથી મોટો મલ્ટી કલ્ચર તહેવાર કહેવાય છે આને, બરાબર, એટલા માટે અગત્યનું છે. ખાલી શહેરનું નામ યાદ રાખવાનું છે, મુંબઈમાં આ તહેવાર ઉજવાય છે. ક્લિયર? અને જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં દર વર્ષે આવે છે, પણ છેલ્લા 2 વર્ષથી COVID-19 ના કારણે આ બંધ હતો. એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ છે એની 2023 માટેની રેન્કિંગ જાહેર થઈ ગઈ છે. ભારતનું સ્થાન આ રેન્કિંગમાં કેટલામું છે? તો આ રેન્કિંગમાં ભારતનું સ્થાન છે 136મું. ઓકે, રેન્કિંગમાં થોડાક શોકિંગ કરી દે એવા પોઈન્ટ મને દેખાણા. ઓકે, એક તો તમે શ્રીલંકાની પરિસ્થિતિ અત્યારે જોઈ હશે, તો શ્રીલંકાની પરિસ્થિતિ જોઈ ને એવું લાગે કે એનું સ્થાન આપણાથી નીચે હશે, પણ નહીં, આ રેન્કિંગમાં એનું સ્થાન પણ ઉપર આપ્યું છે. ખબર નહીં કઈ રીતે આ રેન્કિંગ તૈયાર કરી છે એ લોકોએ પણ પાકિસ્તાન છે એને તો આપણાથી બહુ જ ઉપર સ્થાન આપ્યું છે, 103મું. 103 આસપાસ પાકિસ્તાનને સ્થાન આપ્યું છે. અને ત્યાંની ઇકોનોમિક પરિસ્થિતિ અત્યારે આપણે બધા ન્યૂઝમાં જોયેલી જ છે કે પાકિસ્તાન છે એની ઇકોનોમિક કન્ડિશન કેવી છે. મ્યાનમારમાં અત્યારે ગૃહ યુદ્ધ ચાલે છે, મ્યાનમારને પણ ભારતની ઉપર રેન્ક આપ્યો છે. તો ખબર નહીં આ લોકો કઈ રીતે રેન્કિંગ તૈયાર કરી છે, બરાબર. તો આ વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ છે, બરાબર, એમાં ભારત છે, બરાબર, 136માં સ્થાન ઉપર છે. કુલ 146 દેશો છે, બરાબર. એમાં સૌથી દુઃખી દેશ હોય આ રેન્કિંગ પ્રમાણે તો એ અફઘાનિસ્તાન છે, બરાબર. સૌથી દુઃખી દેશ એ કયો છે? અફઘાનિસ્તાન. અને બાકી યુક્રેન છે 108માં સ્થાન ઉપર છે, રશિયા 74માં સ્થાન ઉપર છે, બરાબર. બંને વચ્ચે યુદ્ધ ચાલે છે છતાં પણ આ ભારત કરતા પણ ઉપર જોવા મળે છે તમને, બરાબર. તો પાકિસ્તાન બાકી 103માં સ્થાન ઉપર છે. બાકી સૌથી ખુશ કન્ટ્રી હોય એ કયા છે? તો એ ફિનલેન્ડ છે. ફિનલેન્ડ આમાં ટોચના સ્થાને છે, પ્રથમ સ્થાન ઉપર. બીજા ક્રમે ડેનમાર્ક છે, ત્રીજા ક્રમે લાસ્ટ ટાઈમ આઇસલેન્ડ હતું, અત્યારે સ્વિટ્ઝરલેન્ડ છે, એ ત્રીજું સ્થાન મેળવી ચૂક્યું છે. તો આ રેન્કિંગ છે, બરાબર, એ હાલમાં જ જાહેર થઈ છે. તો આમાંથી એક ક્વેશ્ચન તમારા માટે આવી શકે જીપીએસસીની પરીક્ષામાં, બરાબર. અને બાકી તમે જો ક્લાસ 3ની બીજી તૈયારી કરતા હોય જેમ કે તલાટી, જનરલ ક્લાર્ક, તો એના માટે ખાલી રેન્કિંગમાં ભારતનો ક્રમ યાદ રાખો, એમાંથી જ તમારું ક્વેશ્ચન બની જશે. અથવા તો સૌથી ખુશ કન્ટ્રી કયું છે? ફિનલેન્ડ. બસ 2 પોઈન્ટ યાદ રાખો, આમાંથી તમારો ક્વેશ્ચન થઈ જશે. ચાલો, એના પછી હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ નીચેનામાંથી કોને નિસાવ યુકે દ્વારા ઇન્ડિયા યુકે અચીવર્સ ઓનર્સ દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ ઓનરથી નવાજવામાં આવેલા છે? તો ડોક્ટર મોહમ્મદ સિંહ છે, એમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલું છે. ભારતીય અમેરિકી વ્યક્તિ છે, તો એ યાદ રાખીશું, બરાબર. હાલમાં જ પ્રોજેક્ટ એલોરા, જેનું પૂરું નામ થાય છે એનેબલિંગ લો રિસોર્સ લેંગ્વેજીસ, તો હાલમાં જ આ સમાચારોમાં છે પ્રોજેક્ટ એલોરા આ ભારતમાં નીચેનામાંથી કઈ કંપનીએ લોન્ચ કર્યો છે? આ લોન્ચ કર્યો છે માઇક્રોસોફ્ટ. આન્સર આવશે માઇક્રોસોફ્ટ. હાલમાં જ મી દામ મી ફી આ ઉત્સવની ઉજવણી થઈ છે. આ કયા રાજ્યમાં ઉજવાયેલું છે? આ મી દામ મી ફી ઉત્સવ છે એ આસામમાં ઉજવાયેલું છે. હાલમાં જ ભારતે નીચેનામાંથી કયા દેશ સાથે સંયુક્ત રીતે ક્રિટિકલ એન્ડ ઇમર્જિંગ ટેકનોલોજી ICET પહેલ શરૂ કરી છે? તો ICET, જેનું પૂરું નામ પણ મેં તમને લખી આપેલું છે, સંયુક્ત રીતે ક્રિટિકલ એન્ડ ઇમર્જિંગ ટેકનોલોજી. ક્રિટિકલ એન્ડ ઇમર્જિંગ ટેકનોલોજી આ પહેલ છે, બરાબર, એ શરૂ કરી છે અમેરિકાએ. ભારત અને અમેરિકાએ બંને મળીને ICET પહેલ શરૂ કરી છે. હાલમાં જ નીચેનામાંથી કોને નામીબિયા પ્રજાસત્તાકમાં આગામી હાઈ કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે? તો નામીબિયાના અંદર ભારતના નવા હાઈ કમિશનર કયો કે રાજદૂત કયો, બંને સેમ જ કહેવાય, ખાલી નામ અલગ અલગ છે, બરાબર. તો એ એમ સુબ્બારાયડુને નિયુક્ત કર્યા છે. હાલમાં જ એવી જાહેરાત કરવામાં આવેલી હતી કે ભારતીય મિલેટ સંશોધન સંસ્થા શ્રેષ્ઠતાના કેન્દ્ર તરીકે એને સમર્થન આપવામાં આવશે. આ કયા શહેરમાં આવેલું છે? તો બજેટમાં જાહેરાત થયેલી છે કે ભાઈ આ ભારતીય મિલેટ સંશોધન સંસ્થા છે એને શ્રેષ્ઠતાના કેન્દ્ર તરીકે સમર્થન આપવામાં આવશે. આ હૈદરાબાદમાં આવેલું છે. રાજ્ય પૂછે તો તેલંગાણા. હાલમાં ભારતના કયા રાજ્યમાંથી લિથિયમના ભંડાર મળી આવેલા છે? તો જમ્મુ કાશ્મીરમાંથી મળી આવેલા છે. તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. હાલમાં કયા દેશે વીજળીની કટોકટી પર સ્ટેટ ઓફ ડિઝાસ્ટર જાહેર કરેલું છે? તો આ સ્ટેટ ઓફ ડિઝાસ્ટર જાહેર કર્યું છે સાઉથ આફ્રિકાએ. તો આન્સર આવશે સાઉથ આફ્રિકા.
તો આટલા અગત્યના પોઈન્ટ હતા આજના કરંટ અફેરમાંથી, અને મળીએ હવે 12મી ફેબ્રુઆરીના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.